હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? હું છું રૂપલ ગઢવી. સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે હું બનાવવાની છું બ્રેડ પકોડા. સોરી બ્રેડ પકોડા નહીં, પણ બ્રેડ પોકેટ, જે થોડુંક નવું છે અને અલગ છે, જે તમને બનાવવાની પણ મજા આવશે અને હા, ખાવાની પણ ખૂબ જ મજા આવશે. તો ચાલો આપણે બનાવીએ બ્રેડ પોકેટ. તો એના માટે આપણને જોઈશે આ 3 મીડિયમ સાઇઝના બટેટા છે, જેને મેં બાફી લીધા છે. આ સ્લાઇસ બ્રેડ છે. આ 8 થી 10 કણી લસણની છે અને એક નાનો ટુકડો આદુનો, જેને મેં પેસ્ટ કરી લીધી છે. અને આ 3 તીખા લીલા મરચાં છે, ધાણા, અને આપણે બ્રેડ પર લગાવવા માટે જોઈશે ગ્રીન ચટણી, અને ખીરું બનાવવા માટે ચણાનો લોટ. હવે આપણે પહેલાં સ્ટફિંગ બનાવી લઈએ. હવે એક નાના વઘારિયામાં આપણે તેલ લેવાનું છે અને આપણે વઘાર કરવાનું છે. હવે આની અંદર આપણે અડધા ચમચા જેટલું તેલ લીધું છે. હવે તેલ આવી જાય એટલે આપણે આદુ મરચાં લસણને સાતળવાના છે. અને બટેકાને મેં પહેલાંથી જ ક્રશ કરીને રાખ્યા છે, એટલે આપણે આ વઘાર થઈ જશે એટલે આપણે એ બટેકામાં અંદર એડ કરી અને મિક્સ કરવાનું છે. તેલ આવી ગયું છે. એમાં આપણે સેજ હિંગ નાખી અને આદુ મરચાં અને લસણની પેસ્ટને સાતળી લઈએ. હવે આની અંદર આપણે થોડીક ચપટી હળદર નાખીશું. હવે ગેસની ફ્લેમને બંધ કરી અને મિક્સ કરી અને આપણે સીધું બટેટામાં મિક્સ કરી દેવાનું છે. હવે આપણે આની અંદર સ્વાદ મુજબ મીઠું, અને લીલા દાણા નાખી અને મિક્સ કરી દેશું. જો તમારી ઈચ્છા હોય અને તમને ભાવતું હોય તો તમે આની અંદર લીંબુ અને ખાંડ, ગળપણ અને ખટાશ પણ નાખી શકો છો. હવે આપણું આ સ્ટફિંગ તૈયાર છે. હવે આપણે પહેલા ખીરું બનાવી લઈએ. એક વાટકી ચણાનો લોટ છે. હવે એની અંદર ચપટી હિંગ, ચપટી હળદર અને ચપટી લાલ મરચું નાખીશું. હવે જેમ જોઈએ એમ જરૂર મુજબ પાણી નાખી અને આપણે એનું મીડિયમ થીક આપણે ખીરું બનાવીશું. હવે આપણે આની અંદર સ્વાદ મુજબ મીઠું નાખીશું. મીઠું પછી ચાખીને વધારે ઓછું નાખી શકાય, એટલે પહેલેથી ઓછું જ રાખવાનું. હવે આપણે એની અંદર એક અડધું લીંબુ નીચવીશું. લીંબુથી એકદમ સરસ અને સોફ્ટ બને છે. અને એમાં ચપટી ખાંડ નાખીશું. હવે આપણે બરાબર મિક્સ કરી લઈએ. હવે આપણે જે બ્રેડની સ્લાઇસ હતી એને મેં વચ્ચેથી કટ કરી દીધી છે. અને હવે કટિંગવાળો જે ભાગ છે એના ઉપર આપણે ગ્રીન ચટણી લગાવીશું. ગ્રીન ચટણી લગાવાઈ જાય એટલે આપણે એની ઉપર સ્ટફિંગ મૂકીશું. આ જોવામાં જેટલા સરસ લાગે છે ને, ખાવામાં પણ એટલા જ સરસ લાગે છે. અને એકદમ નવો લુક છે અને એકદમ નવી સ્ટાઇલ બી છે.
હવે આ જ રીતે આપણે બીજી બ્રેડ પણ તૈયાર કરી લઈએ. આવી ગયું છે કે નહીં એ જોવા માટે આપણે પહેલાં થોડુંક આપણે જે ખીરું તૈયાર કર્યું છે એ નાખીએ. તેલ આવી ગયું છે. હવે આપણે સાચવી ને આપણા બેટરમાં આને બોળી અને આપણે એને ડીપ ફ્રાય કરવાનું છે. હવે આપણે એને સાઈડ બદલી દઈએ જેથી એ બે બાજુથી એકદમ સરસ તૈયારી તળાઈ જાય અને ગોલ્ડન બ્રાઉન કરવાના છે. એને બહુ ફેરો નહીં કરવાના અને થોડી મીડિયમ હીટ ઉપર જ આપણે એને થવા દેવાના છે જેથી અંદર સુધી સરસ પાકી જાય. તો હવે આપણા તળાઈને એકદમ સરસ તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈએ. તો તૈયાર છે આપણા બ્રેડ પોકેટ, જેને મેં અત્યારે સોસ સાથે સર્વ કર્યું છે. ગ્રીન ચટણી સાથે પણ ખૂબ જ સરસ લાગે છે અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી છે અને એકદમ સોફ્ટ બન્યા છે. જુઓ પોકેટની જેમ ખુલે છે ને. તો તમને મારી આ રેસીપી કેવી લાગી એ મને જરૂરથી જણાવજો. મારા વિડીયોને તમે લાઈક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો અને આ જ રીતે નવી રેસીપી જાણવા માટે મને જણાવજો. હવે આપણે ફરી મળીશું નવા વિડીયો અને નવી રેસીપીની સાથે. ત્યાં સુધી સૌને મારા જય માતાજી, જય હિન્દ. અને હા, તમે મને ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરી શકો છો. મારી આઈડી છે રૂપલ ગઢવી.